નમસ્કાર દોસ્તો આપણા હાથમાં એવો તે કયો પોઈન્ટ છે કે જેને દબાવવાથી આપણા શરીરની અંદર, આપણા પેટમાં, આપણા આંતરડાની અંદર ચોંટેલો જે મળ છે એ આસાનીથી બહાર નીકળી જાય. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ઘણા બધા એક્યુપ્રેશર પોઈન્ટ આવે છે, જેમ કે અહીંયા વચ્ચે દબાવવાથી તમારી કિડની અને લીવર સ્વચ્છ થાય છે, અહીંયા નીચે દબાવવાથી હરસમસા મટતા હોય, આંગળીઓના અલગ અલગ ભાગ ઉપર દબાવવાથી તમને આંખના નંબર છે, વાળ ખરતા અટકે છે, આંખ નંબર દૂર થાય, ઘણી બધી એવી તકલીફોથી તમને છુટકારો મળે છે. આને આપણે એક્યુપ્રેશર વિજ્ઞાન કહેવામાં આવે છે. તો તમારે હાથમાં કયો એક પોઈન્ટ છે જેને દબાવવાનો છે કે જેનાથી તમારું મળ છે એ આરામથી સાફ થઈ જાય અને તમારી જે વર્ષો જૂની કબજિયાતની તકલીફ હોય એનાથી છુટકારો મળી જાય. તો એના માટે સૌથી પહેલાં તો હું તમને એક વાત જણાવું છું કે સવારમાં ઉઠો એટલે બ્રશ કર્યા પહેલાં 2 ગ્લાસ જેટલું પાણી નીચે બેસીને વ્યવસ્થિત રીતે તમારે પીવાનું છે. અને શિયાળામાં અને ચોમાસામાં બને તો ગરમ પાણી પીવાનું છે, જેથી આખું શરીર છે સાફ થાય, ટોક્સિન્સ જે શરીરના એ સાફ થઈ જાય અને મળ વાટે બહાર નીકળી જાય. તો મેઇન જે પોઈન્ટ છે એ તમને બતાવું છું. બંને હાથમાં વારાફરતી ક્યારે કરવું અને કઈ રીતે કરવું એ પણ જણાવું છું. સૌથી પહેલાં તો આપણો જે હાથ છે એની સૌથી પહેલી આંગળી, આ આંગળીને જોવાનું છે. આ આંગળી અહીંયાથી એનું જે હાડકું છે અહીંયા પૂર્ણ થાય છે, એટલે અહીંયા વળાંક આવે છે આ હાડકાનો, અહીંયા એનું જોઈન્ટ આવે છે, અને આપણો અંગૂઠાનું હાડકું, એટલે આ બંનેનો જે જોઈન્ટ છે અહીંયા છે. અને આ જે ભાગ છે એકદમ માઉસવાળો છે, એમાં કોઈ હાડકું નથી. આ ભાગ ઉપર અહીંયા આ જે ભાગ છે ત્યાં કોઈ પણ પ્રકારનું હાડકું નથી. બંને હાથમાં એ ભાગ ઉપર હાડકું નથી. હવે તમે અહીંયા અત્યારે એક વખત અથવા તો 1 મિનિટ માટે દબાવો, તમને ખૂબ દુખાવો થશે, કારણ કે જો તમને કબજિયાત હોય તો અહીંયા દુખાવો થવો સંભવિત છે. એટલે તમને અહીંયા દુખાવો થાય તો તમારે એવું સમજવું કે તમને કબજિયાતની તકલીફ છે. આ બંને ભાગ ઉપર તમને દુખાવો થતો હોય તો સમજવાનું કે કબજિયાત છે. અને હવે તમારે કબજિયાતથી છુટકારો મેળવવો છે તો તમારે શું કરવાનું છે, 2 મિનિટ પહેલાં આ હાથમાં આ ભાગ ઉપર 2 મિનિટ દબાવો. કેટલી મિનિટ? 2 મિનિટ. આ રીતે તમે પ્રેશર આપો, છોડી દો, પ્રેશર આપો, છોડી દો. આ રીતે તમારે 2 મિનિટ દબાવવાનું છે કોઈ એક હાથમાં. ત્યારબાદ બીજા હાથમાં 2 મિનિટ આ રીતના દબાવો. આ રીતે ધીરે ધીરે પ્રેશર આપી દબાવતા રહો. ધીરે ધીરે દુખાવો ધીમો થતો જશે. 2-3 દિવસ રેગ્યુલર કરશો તો દુખાવો એકદમ શાંત થઈ જશે, તમારું શરીર છે એકદમ સ્વચ્છ થઈ જશે, અને આંતરડામાં ચોંટેલો જે બધો મળ છે ને એ ધીરે ધીરે ઉખડી જશે અને બહાર નીકળી જશે. આનાથી શરીર પણ એકદમ શુદ્ધ થાય, લોહી શુદ્ધ થાય, કારણ કે કબજિયાત મટે એટલે લોહી એકદમ શુદ્ધ થઈ જાય, મોંમાંથી દુર્ગંધ આવતી બંધ થાય, અને શરીરમાં ઘણા બધા નાના મોટા ફાયદાઓ થાય છે. આ પ્રકારના વિડીયો જોવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબનું બટન, આપણી ચેનલનું સબસ્ક્રાઇબનું બટન દબાવી બાજુનું બેલ આઇકન પણ દબાવી. આભાર.